છોલે બનાવવા એ કોઈ મોટી વાત નથી, પણ પરફેક્ટ છોલે બનાવવા અને માર્કેટ કરતાં વધુ ટેસ્ટી લસણ ડુંગળીના ઉપયોગ વગર ઘણી બધી ટિપ્સ સાથે બનાવવા એ થોડું ડિફિકલ્ટીવાળું કામ છે. તો રેસીપી ટિપ્સ સાથે શરૂ કરીએ. તો જેમના માટે મેં અહીંયા આ રીતે સફેદ ચણા, જેને છોલે ચણા કહેવાય, તે 1 કપ જેટલા લીધા છે અને લગભગ 8 થી 10 કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળીને રાખ્યા હતા. તો અત્યારે આપણા આ સફેદ ચણા ફૂલીને ડબલ થઈ ગયા છે. આપણે આ રીતે ચણાનો દાણો દબાવતા 2 ભાગ થઈ જાય ને ત્યાં સુધી પલાળવાના છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે 2 ભાગ થઈ ગયા છે, મતલબ ચણા આપણા પરફેક્ટ પલળી ગયા છે. હવે આપણે આ જે પાણી છે એ પાણી સાથે જ ચણાને કુકરમાં ઉમેરી દઈશું. લગભગ 1 કપ જેટલું પાણી છે અને 1 કપ જેટલા ચણા છે. હવે વધારે આપણે 1 કપ જેટલું હૂંફાળું ગરમ પાણી ઉમેરશું અને લગભગ 1 નાની ચમચી જેટલું નમક ઉમેરી દઈશું. હવે આપણે છોલેને પરફેક્ટ કલર આપવા માટે એક કપડામાં 1 ચમચી જેટલી ચાની પત્તી ઉમેરશું. તમે અહીંયા ગ્રીન ટીની બેગને પણ ઉપયોગમાં લઈ શકો છો. જો ગ્રીન ટી ઘરમાં હોય તો ડિરેક્ટલી ચણામાં ઉમેરી શકો છો, પણ હર ઘરમાં ગ્રીન ટી ના હોય તો મેં આ રીતે ચાની પત્તી લીધી છે. સાથે 1 મોટી એલચી, જેને કાળી એલચી કહેવાય, તે પણ મેં ખોલીને ઉમેરેલી છે. હોય તો જરૂર ઉમેરજો સારા ફ્લેવર માટે. અને 2 નંગ જેટલી લીલી એલચી, જેને આપણે ચામાં ઉમેરીએ છીએ ને, તે એલચી પણ ખોલીને લીધી છે. સાથે અડધો નાનો ટુકડો આપણે તજનો લીધો છે, એ પણ આપણે થોડા નાના ટુકડા કરીને ઉમેરી દઈશું અને લગભગ 8-10 જેટલા લવિંગ ઉમેરી દઈશું. અને હવે આપણે આ કપડાની એક પોટલી તૈયાર કરી લઈશું. આ રીતે આપણે પોટલી છોલે જ્યારે બાફીએ ત્યારે તેમાં મૂકી અને બાફશું ને તો છોલેનો જેવો બાર કલર હોય ને તેવો કલર આવી જશે. તો આવી નાની મોટી ઘણી બધી ટિપ્સ આજની રેસીપીમાં શેર થશે, તો રેસીપી સ્કીપ બિલકુલ ના કરતા. હવે આ પોટલીને આપણે કુકરમાં મૂકી દઈશું અને પછી આ કુકરનું ઢક્કણ બંધ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ પર 5 થી 6 વિસલ થાય ત્યાં સુધી આપણે બાફીશું. તમારે કેટલી સીટી બાફવામાં જોશે તે તમારા ચણા અને કેટલી કલાક પલાળ્યા તેની ઉપર આધારિત રહેશે. એ બફાય છે ત્યાં સુધીમાં એક ગ્રેવી તૈયાર કરી લેશું. તો 3 નંગ જેટલા મરચાં આપણે એક મિક્સર જારમાં ઉમેરીશું અને લગભગ 3 નંગ જેટલા ટમેટાં આ રીતે ઉપરથી દાંડીનો ભાગ હટાવી અને ઉમેરેલા છે. સાથે 2-3 ચમચી જેટલા આદુના ટુકડા અથવા અડધાથી પોણા ઇંચ જેટલો આદુનો ટુકડો પણ ઉમેરી શકો છો. અને હવે આ રીતે એક સરસ મજાની ઢાંકીને ગ્રેવી તૈયાર કરી લેશું. તમે ડુંગળીનો ઉપયોગ કરવા માંગતા હોય તો ઉમેરી શકો છો, લસણનો ઉપયોગ પણ કરી શકો છો. લસણ ડુંગળી વગર બનાવીએ છીએ તો આપણે ગ્રેવીમાં નથી ઉમેરેલી. હવે 5 સીટી થઈ ગઈ છે. તો 5 સીટી પછી આપણે કુકરને ચેક કરવાનું છે કે આપણા ચણા બરાબર બફાયા છે કે નહીં. અત્યારે તમે કલર જોઈ શકો છો કે જે છોલેનો બાર કલર હોય ને તેવો જ કલર આવી ગયો છે અને તેનું કારણ છે ચાની પત્તી. અને બાકીના આપણે જે મસાલા ઉમેર્યા છે ને તે આપણા છોલેને એકદમ સુગંધીદાર અને સારા ફ્લેવરવાળા બનાવશે, એટલા માટે ઉમેર્યા હતા. હવે આ પોટલી આપણે કાઢી લેશું. જેની અંદર રહેલા ડ્રાય મસાલા છે તે આપણે સૂકવીને કોઈ પણ સબ્જીમાં ઉમેરી શકીએ છીએ, ગ્રેવીમાં પણ ઉમેરી શકીએ છીએ, તો ફેંકતા નહીં. હવે આ રીતે ચણા છે આપણા બફાઈ ગયા છે અને દબાવતા એકદમ મેશ થઈ જાય છે. ચણા બરાબર આખા જ છે, ફૂલેલા જ છે, પણ દબાવીએ તો મેશ થાય. બસ આટલે સુધી આપણે બાફવાના છે. ઓછા લાગે, તમને થોડા કડક લાગે તો એકાદ સીટી વધારે કરવી. હવે પાણીમાંથી આ ચણાને કાઢી લેશું. આ રીતે આપણા ચણા અને પાણી અલગ થઈ ગયું છે. અને અત્યારે જે આપણે આ કુકરમાં જે પાણી છે ને તે ફેંકશું નહીં, કારણ કે આ પાણીનો પણ આપણે આગળ ઉપયોગ કરી લેશું. અને હવે આપણે જે પાણી નિતારેલા ચણા છે તેમાંથી લગભગ 5-6 ચમચી જેટલા ચણાને એક પ્લેટમાં અલગ રાખશું. અને આ આપણા જે અલગ કાઢેલા ચણા છે તેને આપણે મેશરથી અથવા તો આ રીતે વાટકીથી દબાવીને માવો તૈયાર કરી લેશું. આ કરવાથી શું થશે તે હું તમને આગળ રેસીપીમાં જરૂર બતાવીશ. તો છે ને એકદમ અલગ રીત અને બનાવવામાં પણ એકદમ સરળ. તો આ આપણી જે અત્યારે ચણાનો ભૂકો તૈયાર થયો છે ને તેને અલગ રાખી દઈશું અને તડકો તૈયાર કરવા માટે ગેસ ઉપર જશું. તો 3-4 ચમચી જેટલું તેલને હલકું ગરમ કરીશું અને થોડું અડધી નાની ચમચી જેટલું જીરું ઉમેરીશું અને પછી થોડી હિંગ ઉમેરી દઈશું. જો તમે અહીંયા ડુંગળીના ટુકડા ઉમેરવા માંગતા હોય તો ઉમેરી શકો છો, પણ આપણે ડુંગળીનો ઉપયોગ આજે નથી કરવાના. તો સીધું જ આપણે ટમેટાની ગ્રેવીનો ઉપયોગ કરશું અને ગ્રેવી ઉમેરી દઈશું. હવે થોડી વાર માટે આ રીતે ચલાવશું અને ગેસની ફ્લેમ હવે આપણે સાવ ધીમી કરી દઈશું, કારણ કે ધીમા ગેસની ફ્લેમ પર થયેલી કોઈ પણ વેરાયટી વધુ મીઠી લાગે છે. તો ઢાંકી દઈશું
અને આ ગ્રેવી ઉપર થોડું તેલ દેખાવા લાગે ને ત્યાં સુધી આપણે કૂક કરીશું. તો થોડી જ વારમાં આપણા ગ્રેવી ઉપર તેલ દેખાઈ રહ્યું છે, મતલબ ટમેટાં બરાબર પાકી ગયા છે, કેમ કે ગ્રેવીને કૂક કરવી વધુ જરૂરી છે. હવે આપણે ગ્રેવી પ્રમાણે અથવા તો અડધી નાની ચમચી જેટલું નમક ઉમેરી દઈશું, કારણ કે ચણામાં નમક ઉમેર્યું છે ને તો ગ્રેવી પૂરતું જ ઉમેરવાનું છે. થોડી ચપટીક જેટલી હળદર અને 1 નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 2 નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર અથવા તીખાશ પ્રમાણે વધઘટ કરી શકાય, 1 ચમચી જેટલો આમચૂર પાવડર, તમે આ લીંબુનો રસ ઉપયોગમાં લઈ શકો છો, અને 1 ચમચી જેટલો દેશી ગોળ. અહીંયા તમે ખાંડનો ઉપયોગ કરી શકો છો, બટ આજે આપણે હેલ્ધી છોલે બનાવીએ છીએ તો મેં ગોળનો ઉપયોગ કર્યો છે. અને હવે બધું જ મસાલો બરાબર મિક્સ કરી દઈશું ગ્રેવી સાથે. હવે આપણે જે આ ચણાને ભૂકો કર્યો હતો ને તે ઉમેરી દઈશું. આ રીતે ભૂકા કરેલા ચણાને ઉમેરવાથી આપણી ગ્રેવી છે તે ઘટ થશે, થીક થશે. બસ એટલા જ માટે આપણે થોડા ચણાને આ રીતે દબાવીને અલગ રાખ્યા હતા, જેથી આપણી ગ્રેવીમાં થિકનેસ અને ઘટપણું આવી જાય. મિક્સ કરી દઈશું અને પછી આપણે તૈયાર કરેલા બાફેલા ચણા ઉમેરી દઈશું અને ચણાને પણ બરાબર ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું. મિત્રો, બહારનો ટેસ્ટ તમે ભૂલી જાઓ ને તેવો લસણ ડુંગળીના ઉપયોગ વગર એકદમ સરળ રીતે છોલે ઘરે તૈયાર થઈ શકે છે અને ઘરની વસ્તુ વધારે હેલ્ધી એન્ડ હાઇજેનિક હોય છે. હવે આપણે જે ચણા બાફેલું પાણી છે ને તે ઉમેરી દઈશું. આ પાણીને એટલા જ માટે ઉપયોગમાં આપણે લીધું છે કે આપણા છોલેનો કલર બરકરાર રહે, જે બહારનો કલર હોય ને છોલેનો તે જ રહે એટલા માટે. મિક્સ કરી દઈશું અને આટલું પાણી ઇનફ રહેશે. આપણે જે હમણાં કુકરમાં પાણી હતું ને 1 થી 1.5 કપ જેટલું હતું, વધારે નહોતું. હવે ઢાંકીને આપણા આ ગ્રેવી સાથેના ચણા થીક થઈ જાય ને ત્યાં સુધી મીડિયમ ગેસની ફ્લેમ પર કૂક કરીશું. મીડિયમ ગેસની ફ્લેમ પર 15 મિનિટ કૂક થયા તો આપણા છોલે એકદમ પરફેક્ટ તૈયાર થયા છે. થિકનેસ એકદમ પરફેક્ટ છે. અત્યારે ગ્રેવી થોડી થીક થઈ ગઈ છે, પાણી પણ વધારે બિલકુલ દેખાતું નથી અને ચણા સાથે એકદમ ગ્રેવી મિક્સ થઈ ગઈ છે. જેવું ટેક્સચર જોઈએ ને તેવું જ આવી ગયું છે. જો તો ઇટ મીન્સ છોલે આપણા રેડી છે. જો તમારે સર્વ કરવા હોય તો આ સ્ટેજ પર તમે સર્વ કરી શકો છો, બટ આપણે આજે તડકો લગાવીશું જે વધારે ટેસ્ટી છોલેને બનાવશે. તો અત્યારે આ કડાઈને નીચે ઉતારી લેશું અને તડકો તૈયાર કરવા માટે 1 ક્યુબ જેટલું બટર ઉમેરીશું. તમે અહીંયા ઘીનો તેલનો ઉપયોગ કરી શકો છો અને વિધાઉટ તડકો પણ આ વેરાયટી તૈયાર કરી શકો છો. આપણું બટર હલકું ગરમ થાય તો અડધી નાની ચમચી જેટલી રાઈ ઉમેરશું અને લગભગ થોડા મરચાંની સ્લાઇસ અને થોડી આદુની સ્લાઇસ ઉમેરશું, જેનાથી છોલે એકદમ વધુ ટેસ્ટી બનશે. અને થોડીવાર માટે આ રીતે બંને સ્લાઇસને સાતળીશું અને સતળાઈ ગયા બાદ ફટાફટ ગરમ તડકાને આપણે જે છોલેની કડાઈ છે તેમાં ઉમેરી દઈશું અને હવે ગેસની ફ્લેમ ધીમી રાખી 1 મિનિટ માટે કૂક કરીશું અને આ બધી જ વસ્તુ મિક્સ કરીશું. તો છોલેમાં તડકાનો ટેસ્ટ આવી જશે. વધારે કૂક નહીં કરીએ, 1 મિનિટ જ કરીશું. ઉપરથી લીલા ધાણાને સ્પ્રિંકલ કરી મિક્સ કરી અને પછી ગરમા ગરમ આ છોલેને તમે કુલચા સાથે, ભટુરા સાથે, પૂરી સાથે, રોટલી સાથે, નાન સાથે સર્વ કરી શકો છો. મેં હમણાં જ ઘઉંના લોટમાંથી કુલચા કઈ રીતે તૈયાર કરવા તે રેસીપી શેર કરેલી છે. ઉપર આઈ બટનમાં આપી દઈશ, જોવી હોય તો જોઈને બનાવી શકો છો. તો તૈયાર છે ટેસ્ટી એન્ડ હેલ્ધી, હાઇજેનિક, ઘરે આરામથી બની શકે તેવા છોલેની રેસીપી. ફરી મળીશું એક નવી જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.